Hey guys, good morning. I hope you all are safe and healthy at your home. So I am again welcoming you in our third lecture, and today we are discussing about catalytic esterification. But before that, let's recall about last lecture. So in last lecture we are discuss about what is esterification, its introduction, and we start esterification by organic acid, and we say some points about its reaction, how esterification reaction can takes place. So આપણે આગળના લેક્ચરમાં જોયું કે એસ્ટ્રિફિકેશન જે છે એ એસ્ટ્રિફિકેશન કઈ રીતે થાય, એસ્ટ્રિફિકેશન કહેવાય કોને, અને આપણે એસ્ટ્રિફિકેશન બાય ઓર્ગેનિક એસિડ જે આપણો પોઈન્ટ હતો એ પોઈન્ટમાં આપણે ગઈકાલે આગળ જોયું રિએક્શનમાં કે કઈ રીતે આપણે COH જે છે RCOH એટલે કે ઓર્ગેનિક એસિડ અથવા તો બીજા કોઈ XYZ એસિડ આપણા એ એસ્ટ્રિફિકેશન રિએક્શનમાં રિએક્શન કઈ રીતે કરે છે. સો એ આપણે ડાયરેક્ટ રિએક્શન જોઈ હતી. આજના લેક્ચરમાં આપણે હવે કેટાલિટિક એસ્ટરિફિકેશન વિશે જોવાનું છે. સો કેટાલિક એસ્ટરિફિકેશનમાં પહેલાં તો કે જો આપણા રૂમ ટેમ્પરેચરે મીન્સ કે આપણા જે રૂમ ટેમ્પરેચર છે એ રૂમ ટેમ્પરેચરે એસિટિક એસિડ જે છે એ અને ઇથાઇલ આલ્કોહોલ છે એનું જે મિશ્રણ કરવામાં આવે તો એ મિશ્રણનો એક સેમ્પલ લેવામાં આવે અને ટાઇટ્રેટેડ આપણું જે હોય ટાઇટ્રેટેડ હોય છે એ મિશ્રણ જે છે આપણે જેમ તમે ટાઇટ્રેશન તમે ભણી ગયા કે જે ટાઇટ્રેશન તમે કરો એટલે એક સ્પેસિફિક તમને પોઈન્ટ મળે કે આ પોઈન્ટે આમની આ વેલ્યુ અથવા તો ઘટાડો કે વધારો જે છે એ તમને જોવા મળે. સો આપણો જે સેમ્પલ છે એ સેમ્પલ ટાઇટ્રેટેડ હોય કે જેમાં એસિડિટીમાં ઘટાડો જે છે જે આપણો એસિડ લીધો છે તો એમાં એસિડ છે એટલે આપણું સોલ્યુશન એસિડિક થયું. સો એસિડિટીમાં જે ઘટાડો છે એ ધીમો જોવા મળે છે, પણ મિનિમમ મૂલ્ય સાથે જે લિમિટે પહોંચીએ તો પહેલા દિવસો અને ઘણો ટાઈમ મીન્સ કે મંથ્સ પણ પાસ થઈ જાય. સો આપણી જે એસ્ટરિફિકેશન રિએક્શન છે એમાં કેટાલિટિક જે છે એ કઈ રીતે પાર્ટ ભજવે છે એ આપણે આમાં આજના લેક્ચરમાં આપણે જોવાનું છે. સો ઇફ સેમ્પલ્સ આર ટેકન એટ ઇન્ટરવલ ફ્રોમ a mixture of acetic acid and ethyl alcohol at room temperature and titrated, a slow decrease in acidity can be observed, but days and even months will elapse before the minimum value or limit is reached. Like most other reactions, the speed of esterification approximately doubles with a 10 degree Celsius rise in temperature. Means કે મોટા ભાગની જે બીજી રિએક્શન્સ છે એની જેમ આપણો જે એસ્ટરિફિકેશન રિએક્શન્સ જે છે એમાં આપણા ટેમ્પરેચરને વધારવામાં આવે તો એની જે સ્પીડ છે મીન્સ કે રિએક્શનની જે રેટ ઓફ રિએક્શન જે સ્પીડ છે એસ્ટરિફિકેશનની એ ડબલ થાય. પ્લસ કે ગરમીનો ઉપયોગ મીન્સ કે આપણે હીટ આપીએ તો એનો ઉપયોગ જે છે એ એસ્ટરિફિકેશન રિએક્શન જે છે એને સ્પીડી બનાવવા માટે મીન્સ કે ઝડપી બનાવવા માટે એ રિએક્શનનો ઉપયોગ કરવામાં આવે છે. કેમ કે હવે ભાઈ 4Gનો જમાનો આવી ગયો, બધાને ઉતાવળ બહુ, તો એટલે આપણી જે રિએક્શન છે એમાં પણ સ્પીડઅપ કરવા માટે હીટ આપી અને રિએક્શન જે છે એને સ્પીડી બનાવવામાં આવે છે. મીન્સ કે હેન્સ હીટ ઇઝ યુઝ ટુ સ્પીડ અપ esterification reaction. However, in most instances, heating alone does not speed up esterification to a practical rate. Means કે મોટાભાગના કિસ્સામાં કેવું થાય કે એકલું ખાલી સિમ્પલી એને એકલા ગરમ કરવું એ આખી જે સ્પીડ છે રિએક્શન એ વધારવા માટે ઝડપી નથી. મીન્સ કે ખાલી તો આપણે જે કમ્પાઉન્ડ લીધો એ ખાલી કમ્પાઉન્ડ જે છે એક કમ્પાઉન્ડ છે એને તમે હીટ કરીને રિએક્શનમાં નાખો, એ એકલો કમ્પાઉન્ડ ખાલી ગરમ કરવો જરૂરી નથી. કેમ કે મોટાભાગના કિસ્સામાં એવું છે કે એકલું ગરમ થવું એ વ્યવહારિક આપણો જે રેટ ઓફ રિએક્શન જે છે એને વધારવા માટે ખાસ નથી, મીન્સ કે ઝડપી નથી. સો એના લીધે આપણે જે સોલ્યુશન બનાવીએ અથવા તો આપણું જે સોલ્યુશન ક્રિએટ થાય છે આલ્કોહોલ અને એસિડનું, એને આખા સોલ્યુશનને હીટ આપીને એસ્ટરિફિકેશન રિએક્શન જે છે એને સ્પીડઅપ તમારે કરવું પડે. હવે ગ્લિસરોલ જે છે એ ગ્લિસરોલ ફોર એક્ઝામ્પલ અમુક કેસ જે છે તો ગ્લિસરોલ જેવા હોય એ ઉકળતા આલ્કોહોલના કિસ્સામાં અથવા તો કે સિવાય કે સ્ટીયરિક જેવી ઉકળતો એસિડ જે આપણે ગરમ કરીએ તો એ અમુક અપવાદ હોય, બધી વસ્તુમાં અમુક અપવાદ હોય જ તે, પછી ક્લાસ હોય કે પિરિયોડિક ટેબલ હોય. સો અમુક અપવાદ એવા નંગ હોય જ તે કે જેના લીધે કંઈક ને કંઈક જેની એમ અલગ જ કંઈક માથાકૂટ હાલતી હોય. સો ગ્લિસરોલને જે સ્ટીયરિક એસિડ છે
એ હાઈ બોઇલિંગ છે. એને મીન્સ કે ઉકળતા આલ્કોહોલમાં એડ કરવો હોય તો એને ઉકળતા સોલ્યુશનમાં એડ કરવો પડે. અને જે એસ્ટરિફિકેશન રિએક્શન છે એ એટમોસ્ફિયરિક દબાણ પર કેટાલિસ્ટના ઉપયોગ વિના સ્પેસિફિક ટાઈમ મીન્સ કે આપણો જે વ્યાજબી સમય છે એ સમયે અસર કરી શકતી નથી. મીન્સ કે આપણે જે આવા અપવાદ છે એ અપવાદને એસ્ટરિફિકેશન રિએક્શન કરાવવા માટે ઉકળતા એસિડમાં નાખવો પડે અથવા તો ઉકળતા સોલ્યુશન આપણું જે બનાવ્યું હોય એમાં એડ કરવો પડે. પણ એમાં પણ એસ્ટરિફિકેશન રિએક્શન છે એમાં ખાલી જો એટમોસ્ફિયરિક દબાણ જ હોય અને કેટાલિસ્ટ ન હોય તો કેટાલિસ્ટ વગર એ જે એસ્ટરિફિકેશન રિએક્શન છે એ સ્પેસિફિક ટાઈમમાં પૂરી થાય, રિઝનેબલ ટાઈમમાં પૂરી થાય એવું પોસિબલ છે નહીં. કેટાલિસ્ટ વગર એ મીન્સ કે કેટાલિસ્ટ વગર એ રિએક્શન સ્પીડઅપ થઈ શકશે નહીં. So, expect in the case of a high boiling alcohol such as glycerol with a high boiling acid such as stearic, esterification cannot be affected at atmospheric pressure in a reasonable time without the use of a catalyst. It has been known that the process of esterification may be enormously hastened by the addition of a strong acid such as sulfuric or hydrochloric એસિડ. મીન્સ કે આપણે જ્યારે લાંબા સમયથી એક વસ્તુ જાણીતી છે કે સલ્ફ્યુરિક એસિડ અને હાઇડ્રોક્લોરિક એસિડ જે છે એ નોર્મલી મોસ્ટલી યુઝ કરવામાં આવે છે કારણ કે એને સ્ટ્રોંગ એસિડ માનવામાં આવે છે. સો સ્ટ્રોંગ એસિડ ઇન ધ સેન્સ કે રેગ્યુલર યુઝમાં સ્ટ્રોંગ એસિડ, બાકી તો આની કરતાં ઘણા બધા એસિડ જે છે એ સ્ટ્રોંગ છે બીજા. તો આપણી જે રિએક્શન છે એમાં સલ્ફ્યુરિક ને હાઇડ્રોક્લોરિક એસિડ જે છે એને એડ કરવામાં આવે કે જેનાથી એસ્ટરિફિકેશનની જે રિએક્શન છે એની સ્પીડ વધી જાય છે. કારણ તો કે આપણું એસ્ટરિફિકેશન છે એ એસિડથી જ કરવાનું થાય. તો એસ્ટરિફિકેશનમાં આપણે બે સલ્ફ્યુરિક ને હાઇડ્રોક્લોરિક એસિડ છે તો એ ગરમી રિલીઝ કરે કે જેના કારણે હીટના લીધે રિએક્શન જે છે એ રિએક્શન સ્પીડઅપ થઈ જાય. હવે રિએક્શન જે થાય છે એ રિએક્શનનું સેન્ટર પોઈન્ટ અથવા તો સંતુલન બિંદુ એ કેટાલિસ્ટ દ્વારા બદલવામાં નથી આવતું. ખાલી એનો જે રેટ છે એનું સેક્રિફિકેશન છે એ સેક્રિફાઈસ જે છે એ દર વધે, મીન્સ કે એ રેટ વધે. બાકી એવું નથી કે જે રિએક્શન આપણી બેલેન્સ થઈ તો એ બેલેન્સનો રેટ છે એ કેટાલિસ્ટ એડ કર્યો હોય તો એ બદલાઈ જાય. એ વસ્તુ અહીંયા પોસિબલ નહીં થાય. સો the equilibrium point of the reaction is not altered by the catalyst, only the rate of esterification is increased. As was discussed earlier, esterification process by an attack of an alcohol molecule on the slightly positive carbonyl carbon of an acid. The larger this positive charge, the more rapid the reaction will be. Means કે જેમ આપણે આગળ ચર્ચા કરી કે એસિડના આપણે લાસ્ટ લેક્ચરમાં જ જોયું કે એસિડ જે છે એનો પોઝિટિવ કાર્બોનિલ કાર્બન જે છે એના પર આલ્કોહોલનો આપણો જે મોલેક્યુલ આપણો જે પરમાણુ છે એના દ્વારા એસ્ટરિફિકેશન જે છે એ આગળ વધે છે. એ આપણે લાસ્ટ લેક્ચરમાં સેમ્પલ દ્વારા સમજ્યા કે RCOOHમાં કાર્બોનિલ કાર્બન જે હતો એ કાર્બન ઉપર આપણે OH અથવા તો આલ્કોહોલ જે આપણો છે એ આલ્કોહોલના પરમાણુનો સીધો અટેક કરાવ્યો. સો એના કારણે એસ્ટરિફિકેશન જે છે એ આપણું આગળ વધે છે. સો આપણો જે પોઝિટિવ જે ચાર્જ છે મીન્સ કે આપણે જે કાર્બન જે છે એ પોઝિટિવ ચાર્જ છે તો એ પોઝિટિવ ચાર્જ જેટલો મોટો હશે એટલી રિએક્શન છે જેટલી ઝડપી થશે. પોઝિટિવ ચાર્જ મોટો એટલે એવું નથી કરવાનું કે કાર્બન લખીને ત્યાં પ્લસની નિશાની છે એ 3 ગણી મોટી કરી દો, એવું નહીં. કાર્બન જે છે એ આપણો કાર્બનના કન્ટેન્ટ વધારે મીન્સ કે કાર્બનની ક્વોન્ટિટી વધારે, એનો પોઝિટિવ ચાર્જ જે છે એ ઇન્ક્રીઝ કરવાનો છે. એનો જે ઇલેક્ટ્રોન આપવાની ક્ષમતા જે છે એ ઇન્ક્રીઝ કરવાનો. કેમ કે તમે બેઝિકમાં તમે 11-12 સાયન્સમાં ભણી જ ગયા છો કે આપે ઈ દાનવીરને લે ઈ ભીખો. મીન્સ કે આપે છે તો પોઝિટિવ છે, લે છે ઇલેક્ટ્રોન તો નેગેટિવ છે. સો ઇન શોર્ટમાં યાદ રાખવા માટે કે ભાઈ આપે ઈ દાનવીરને લે ઈ ભીખો, તો એ પોઝિટિવ એન્ડ નેગેટિવ ચાર્જ થયો. સો આપણો જે પોઝિટિવ ચાર્જ છે એ વધારે હોય તો રિએક્શનની રેટ ઓફ રિએક્શન છે એ ઓટોમેટિકલી ઇન્ક્રીઝ થઈ જાય. સો કાર્બોક્સિલ જૂથ જે છે આપણો કાર્બોક્સાઇલ સમૂહ, એ કાર્બોક્સાઇલ સમૂહ જે છે એની સાથે જોડાયેલો જે આર જૂથ મીન્સ કે કોઈ પણ કાર્બનની શૃંખલા આપણી જે છે આર જૂથ COOR જે આપણે
કહીએ છીએ RCOR અથવા તો XYZ, તમે જે આપણી કાર્બન ચેઇન જોડાય છે એ. તો એ રિએક્શન જે છે એ પોઝિટિવ ચાર્જને એક્ટિવ કરશે. મીન્સ મેં તમને કીધું એમ કે કાર્બન ક્વોન્ટિટી, કાર્બન શૃંખલા જે પ્રમાણે હશે એ પ્રમાણે પોઝિટિવ ચાર્જ જે છે એની ક્વોલિટી અથવા તો પોઝિટિવ ચાર્જ છે વધશે. અને જે બીજી પદ્ધતિઓ દ્વારા જો કેટાલિસ્ટ જે છે એનો યુઝ છે એ પોઝિટિવ ચાર્જને વધારવા માટે થઈ શકે છે, કે જેનાથી આપણો જે એસિડ, આપેલ એસિડ છે એ વધુ ઝડપથી એસ્ટ્રીફાઈ થઈ શકે. આપણે જે એસ્ટ્રિફિકેશન રિએક્શન છે એમાં એ એસિડ વધારે ઝડપથી એસ્ટ્રીફાઈ થઈ શકે. કઈ રીતે? તો કે આર ગ્રુપ મીન્સ કે ચેઇન, કાર્બન ચેઇનથી પોઝિટિવિટી વધે છે કાર્બનની, એની ક્વોલિટી વધે છે. અથવા બીજી મેથડ એવી છે કે ભાઈ કેટાલિસ્ટનો ઉપયોગ કરીને તમે પોઝિટિવ ચાર્જ વધારવા માટે યુઝ એનો કરી શકો છો, કે જેના કારણે આપણો એસિડ છે એ વધુ ઝડપથી એસ્ટ્રીફાઈ થઈ શકશે. So, while the nature of the R group attached to the carboxyl group will influence this charge, other methods or catalysts can be used to increase the positive charge so that given acid will be esterified more rapidly. So, Ostwald found a close relationship between the activity of an acid in the hydrolysis of methyl acetate and in the inversion of a sugar with the conductivity of the acid, and conclude that the acceleration is due to the presence of the hydrogen ion. So, એસ્ટ્રિફિકેશન રિએક્શનમાં આપણા એક ભાઈ હતા ઓસ્ટવાલભાઈ, કે જેને રિલેશનશિપમાં વધારે ઇન્ટરેસ્ટ, ગામના ભંગાવામાં કે જોડવામાં ભાઈને વધારે ઇન્ટરેસ્ટ હતો. સો એ ભાઈએ બહુ ક્લોઝ રિલેશનશિપ જોઈ, માણસની નહીં ભાઈ, ચોખ્ખી ચટવાત આપણા એસ્ટ્રિફિકેશનની, પોઈન્ટની બહારની નહીં. સો રિલેશનશિપ કોની વચ્ચે જોઈ? તો કે એસિડની જે રિએક્ટિવિટી છે, એસિડ જે આપણો છે એ એસિડની એક્ટિવિટી, અને જે મિથાઇલ એસિટેટ આપણો હતો એના હાઇડ્રોલિસિસમાં એસિડની જે ફ્લો, વાહકતા જે કહેવાય, કંડક્ટિવિટી, એની રિલેશનશિપ જોઈ કે ભાઈ એ લોકોની વચ્ચે સંબંધ કેવો છે. સો એ જે છે એ સંબંધ ઘણો ગાઢ મળ્યો, બને એક દૂજે કે લીએ એમ, એવો સારો એવો એને રિસ્પોન્સ મળ્યો ઓસ્ટવાલભાઈને. સો એમણે પછી એવું કર્યું કે તારણ એવું કાઢ્યું કે જે આપણો હાઇડ્રોજન જે છે એ હાઇડ્રોજનને એક્સલરેશન માટે, મીન્સ કે ગતિ માટે, હાઇડ્રોજન આયનની હાજરીને કારણે છે. મીન્સ આપણું જે આપણી જે રિએક્શન થાય છે એ રિએક્શનની જે સ્પીડ છે એ કોના કારણે? તો કે થર્ડ પાર્ટી, ભાઈ હાઇડ્રોજનના કારણે છે. આ બે વચ્ચે આટલો સંબંધ સારો કેમ છે? તો ત્યાં વચ્ચે કોઈક થર્ડ પાર્ટી પરિબળ બર કરે છે. એ કોણ? તો કે હાઇડ્રોજન. તો હાઇડ્રોજનના લીધે આ ભાઈને સારું એવું બને છે. સો એવું કોણે કીધું? તો કે સ્ટાર ઓસ્ટવાલ્ડ કીધું. હવે એસ્ટ્રિફિકેશન જે છે એ કેટાલિસ્ટ, એ સંયોજન જે તે છે, XYZ સંયોજન છે, તો એની પ્રકૃતિ એસિડિક હોય. આપણો જે કેટાલિસ્ટ હોય એનું સંયોજન છે એ જેનો નેચર છે એ એસિડિક હોય. સો એસ્ટ્રિફિકેશન કેટલિસ્ટ આર કમ્પાઉન્ડ વિચ આર એસિડિક ઇન નેચર, મીન્સ કે કમ્પાઉન્ડ્સ છે એ એસિડિક હોય નેચરમાં, એવો કેટાલિસ્ટ હોય. સો એસિડિક સંયોજન છે એ ઇઝીલી જે તે કેન્દ્રીય અણુ જે હોય આપણો, એનો બાહ્ય ઇલેક્ટ્રોન સેલ જે હોય એ અધૂરો હોય છે, કે જેમાં 80 હાઇડ્રોજન આયન ઉપરાંત બોરોન, ટ્રાઇસલ્ફ્લોરાઇડ, એલ્યુમિનિયમ ક્લોરાઇડ અથવા તો ઝિંક ક્લોરાઇડ જેવા સંયોજન જે છે એને એસિડ માનવામાં આવે છે. મૂંઝાતા નહીં, આપણે આગળ હજી એક્ઝામ્પલ જોવાનું જ છે. સો એસ્ટ્રિફિકેશન catalysts are compounds which are acidic in nature. Acidic compound in this case are those in which the central atom has been incomplete external electron shell. 80 that besides the hydrogen ion, compounds such as boron trifluoride, aluminum chloride or zinc chloride can be considered to be acid. The neutralization reaction of such an acid is written as the donation of an electron pair by the base of the acid. મીન્સ કે આવા એસિડની જે ન્યુટ્રલાઇઝેશન, તટસ્થીકરણની જે પ્રક્રિયા છે એ રિએક્શન એસિડના આધાર દ્વારા ઇલેક્ટ્રોનની જે પેર હોય એ ઇલેક્ટ્રોન પેરના દાન તરીકે, દાનવીર કર્ણભાઈ તમારા દાનવીર તરીકે, ઇલેક્ટ્રોનના દાન તરીકે એસિડની જે ન્યુટ્રલાઇઝેશન પ્રોસેસ છે એ રીતે લખવામાં આવે છે. સો આપણે એનું એક એક્ઝામ્પલ જોઈએ તો ભાઈ એક એક્ઝામ્પલમાં NH3 અને BF3 મીન્સ કે આપણો એમોનિયા ને બોરોન ટ્રાઇફ્લોરાઇડ,
તો એ બે વચ્ચે પેર ઓફ ઇલેક્ટ્રોન જે હતા એની આજુબાજુના જે ડોટ છે આપણા એ ડોટ છે એ પેરના છે. સો એ જે રિએક્શન થઈ એમાં નાઇટ્રોજન ને બોરોન જે બે જોઈન્ટ થયા છે, તો એ જે છે એ રિએક્શનમાં શું થાય, NH3BF3. હવે થાય શું તો કે એક હાઇડ્રોજન પ્લસ આયન લઈને આવ્યો, મીન્સ છૂટો આવ્યો એક, અને NH3 ઓલરેડી જોઈન્ટ હતું. હવે NH3માં N પાસે હજી હાઇડ્રોજન ગ્રહણ કરવાની ક્ષમતા હતી થોડી, બે ઇલેક્ટ્રોન અધૂરી ઇલેક્ટ્રોન શેલ રચના હતી એમાં. સો ભાઈએ પાછા હાઇડ્રોજન લીધા, તો શું થયું, NH4 જે થયું. તો NH4 જે થયું એ NH4નો પોઝિટિવ ચાર્જ જે છે એ પોઝિટિવ ચાર્જ વધી ગયો. સો આવી રીતે જ્યારે કેટાલિસ્ટ છે એનો પોઝિટિવ ચાર્જ વધારે હોય તો એ પોઝિટિવ ચાર્જને વધારે હોવાથી એની જે રેટ ઓફ રિએક્શન છે રેટ ઓફ રિએક્શન વધી જશે. હવે જ્યારે એસિડ જે છે એ એસિડને એસ્ટરિફિકેશન મિશ્રણમાં ઉમેરવામાં આવે ત્યારે હાજર જે ઓક્સિજન છે એ ઓક્સિજન્સ પાયા તરીકે કાર્ય કરશે અને એસિડ સાથે સંકલન કરશે, મીન્સ કે કોઓર્ડિનેશન. એસિડને પ્રોબ્લેમ થવા દેશે નહીં. ક્યારે તો કે જ્યારે એસિડ એસ્ટરિફિકેશનનું જે આપણું સોલ્યુશન છે એમાં એડ કરવામાં આવે ત્યારે એની અંદરના હાઇડ્રોજન જે છે એ પાયા તરીકે, મીન્સ કે ફ્લોટિંગ બાય બેઝ તરીકે એનો મજબૂત પાયો તરીકે વર્તશે અને એ કામ કરશે પાયા તરીકે, અને એસિડ છે એની સાથે કોઓર્ડિનેશન કરશે. તો આ જે મિકેનિઝમ છે એને બે રીતે લખી શકાય. એક, એના આધારે કાર્બોક્સિલ જૂથના કયા ઓક્સિજન આધાર તરીકે કાર્ય કરે છે, અને ધ્યાન એ હકીકત એક તરફ ધ્યાન આપવું જોઈએ કે આલ્કોહોલ જે છે ઓક્સિજન એસિડ તરફના, આપણો જે કીધું એમ કે ઓક્સિજન છે એ પાયા તરીકે વખતે, તો ઓક્સિજન એસિડ તરફના આધાર તરીકે પણ કાર્ય કરી શકે છે. સો આપણે એને રિએક્શન દ્વારા સમજીએ કે when an acid is added to an esterification mixture, the oxygens present will act as a basis and coordinator with the acid. The mechanism may be written two ways depending on which oxygen of the carboxyl group act as the base. હવે રિએક્શન જોઈએ તો રિએક્શનમાં જેમ કીધું એમ કે RCOH આપણો એસિડ ગ્રુપ અને આલ્કોહોલ, તો એ જે છે એ પ્રોડક્ટની રિએક્શન એસિડ તમે એડ કર્યો તો RCOH હતો, ત્યાં OH આપણા ઓક્સિજનના જે બે બોન્ડ હતા એ તૂટી અને ત્યાં એક હાઇડ્રોજન જોઈન્ટ થયો. અને આલ્કોહોલ જ્યાં રિએક્શન થઈ તો આલ્કોહોલમાં H જે હતો ત્યાં આગળ એસિડ આપણો જોઈન્ટ થયો. સો એમાં શું થયું કે RCOR રિએક્શન બની અને બાકીનું જે H2O જે હતો પાણી એ છૂટું પડ્યું અને એસિડ હતો H એ છૂટો પડ્યો. સો આ થઈ પહેલી રિએક્શન કે જેમાં મેકેનિઝમ આપણે કીધું કે બે રીતે લખી શકાય કે કાર્બોક્સિલ જૂથના ઓક્સિજનના આધાર તરીકે કાર્ય કરે છે, એટલે આપણો ઓક્સિજનનો જે આધાર છે એ થઈ ગયો. હવે બીજી રિએક્શન જે છે કે એમાં RCOOH છે, એમાં હાઇડ્રોજન જે છે એ OHના અણુ જે OHનો અણુ છે ત્યાં આગળ હાઇડ્રોજન સળી કરશે. સો એના લીધે શું થશે કે આપણો જે ડબલ બોન્ડનો ઓક્સિજન છે એનો એક બોન્ડ બ્રેકિંગ થશે અને નેગેટિવ ચાર્જ થશે, અને આપણા જે ROH મીન્સ કે આલ્કોહોલ કન્ટેન્ટ છે એ એડ થશે, અને એસિડ આપણે એડ કરીએ એટલે એસિડ રિએક્શનમાં આવે કે જે હાઇડ્રોજન જે આપણો છે એને લઈને ભાગી જાય છે ભાઈ HA છે, તો એ હાઇડ્રોજનને લઈને ભાગી જાય તો RCOOR જે છે એ ફોર્મ થાય H2O અને HA તરીકે વર્તે, કે જેમાં આપણે જેમ કીધું કે ધ્યાન આપવું જોઈએ કે આલ્કોહોલ જે છે એ ઓક્સિજનના એસિડ તરફનો આધાર કરે, કીધું એ પ્રમાણે. હવે આ જે રિએક્શન છે એ એસ્ટરિફિકેશનને બાંધી રાખે, એટલે કે વધુમાં આલ્કોહોલ જે છે એને ડિહાઇડ્રેશન તરફ લઈ જઈ શકે છે. સો આલ્કોહોલનું ડિહાઇડ્રેશન થઈ જાય એટલે હાઇડ્રોજનનું ડિહાઇડ્રેશન મીન્સ તો કે આ હાઇડ્રોજન છે એ છૂટો પડે છે. સો એવી રીતે આલ્કોહોલનું ડિહાઇડ્રેશન તરફ એને લઈ જઈ શકે છે. સો attention should be called to the fact that the alcohol oxygen also can act as a base toward the acid. However, this reaction hinders esterification and in addition may lead to dehydration of alcohol. એટલે આપણે કીધું એમ કે આલ્કોહોલને ડિહાઇડ્રેશન તરફ દોરી શકે છે. સો dehydration is an especially important side reaction with the tertiary alcohol. મીન્સ કે આપણો જે ડિહાઇડ્રેશન જે છે એ ત્રીજા ભાગના આલ્કોહોલ સાથે ખાસ કરીને
અમુક હોય ને આમ સાઈડ રિએક્શન આપવાવાળા કે જે આમ કંઈ આમ ભાગમાં ન આવે પણ એ બે વચ્ચે કંઈક રિએક્શન થતું હોય ને તો એની સાઈડ રિએક્શન આપે રિએક્શન ક્યાંક બીજે થતું હોય ને અસર ક્યાંક બીજે થતી હોય. તો એની જેમ કે ડિહાઇડ્રેશન જ્યારે રિએક્શન કરે છે ત્યારે થર્ડ આપણો ટર્સરી આલ્કોહોલ જે છે એની સાથે પાક્કું એ આડઅસર આપે ને આપે તેમ એ મહત્વપૂર્ણ રીતે આડઅસર આપે કહેવાય ને કે આ મને નડે જ છે. તો એ કોની સાથે તો કે ટર્સરી આલ્કોહોલ સાથે. સો ટર્સરી આલ્કોહોલની આપણે એક રિએક્શન જોઈએ કે RCOH જે છે આપણો આલ્કોહોલ ટર્સરી આલ્કોહોલ એમાં હાઇડ્રોજન એડ કર્યો તો શું થયું કે હાઇડ્રોજન જે હતો OH સમૂહ જે હતો એ હાઇડ્રોજન એડ થઈને અને પાણીનો સમૂહ બનીને ભાગી ગયો. બરાબર. હવે એ થયું એટલે વધ્યું શું તો કે RrCCH3. હવે કાર્બન જે આપણા હતા એ ભાઈ પોઝિટિવ ચાર્જ થઈ ગયા કેમ કે ઓલો OH હતો OH આખું હતું એનો ઓલો હાઇડ્રોજન આવીને ઉપાડી ગયો એટલે પાણી છૂટું પડ્યું. હવે વધ્યું શું તો કે કાંઈ નહીં ભાઈ આપણે 3 તો RC ડબલ બોન્ડ CH2 આપણું જે હતું એ જે કંઈ કીધું એમ કે આડઅસર ક્રિએટ કરે છે. સો એ આવા એટલે અમુક કિસ્સામાં જ્યારે એસિડ જે છે એ પૂરતા પ્રમાણમાં મજબૂત હોય ત્યારે એનું જે નેચર અથવા તો એનું જે વલણ છે એ કેવું થઈ જાય તો કે આપણું આત્મનિર્ભર ભારત રહ્યું ને ભાઈ એટલે સેલ્ફ કેટેલાઇઝ થઈ જાય કે જે એસિડ છે એ પૂરતા પ્રમાણમાં મજબૂત હોય તો એનું જે પોતાનું વલણ છે એ પોતે જ એમ કે ભાઈ હું ખુદ રિએક્શન કરી લઈશ તમારે કોઈને માથાકૂટ નથી કરવી. સો in certain cases when the acid is sufficiently strong the esterification is self-catalyzed. Quite often the speed of the reaction is increased by working under increased pressure so that higher temperatures can be used. મીન્સ ઘણીવાર શું થાય કે રિએક્શન જે છે એની ગતિ વધતા પ્રેશર જે છે એના હેઠળ કામ કરીને વધે છે. મીન્સ કે ઉતાવળીએ એટલી હોય ઉપરથી પ્રેશર એટલું હોય ભાઈ જલ્દી કરો એટલે એના લીધે શું તો કે ટેમ્પરેચર જે છે એના ઊંચા ટેમ્પરેચરનો ઉપયોગ કરી શકાય કે જેનાથી ટેમ્પરેચર પણ વધી ગયું રિએક્શનની સ્પીડ આપણે આગળ જ કીધું કે ભાઈ ટેમ્પરેચર તમે વધારો એટલે રેટ ઓફ રિએક્શન વધી જાય. સો ટેમ્પરેચર વધારો એટલે રેટ ઓફ રિએક્શન એ વધી ગયું ને દબાણની પણ માથાકૂટ ઓછી થઈ ગઈ. સો સામાન્ય જે જનરલ પ્રેક્ટિસ જે છે એમાં હાઇડ્રોક્લોરિક અને સલ્ફ્યુરિક એસિડ છે એ નોર્મલી ઉપયોગમાં લેવાતા કેટાલિસ્ટ છે કે જેનો કહેવાય ને આમ કે લેબોરેટરી ટાઈમથી એની તરફેણમાં હોવાથી એના કારણે એની જે કાર્યક્ષમતા છે એ અને અથવા તો સસ્તી અને ધાતુઓ પર ઓછી કાટ લાગવાની અસર હોવાના કારણે આપણે જે હાઇડ્રોક્લોરિક એસિડ અને સલ્ફ્યુરિક એસિડ છે એઝ અ કેટાલિસ્ટ એસ્ટરિફિકેશનમાં ઉપયોગમાં લેવામાં આવે છે. તમે કદાચ પ્રેક્ટિકલમાં પણ ભણશો આ વસ્તુ. Completing means how we can find esterification reaction can completely over or how it's form or how it's react. So વેલકમ. આજના લેક્ચરમાં આપણે જોશું કે એસ્ટરિફિકેશન રિએક્શન જે છે એનું કમ્પ્લેશન મીન્સ કે રિએક્શન છે પૂરી કઈ રીતે થાય છે કે આપણને કઈ રીતે ખબર પડે કે જે રિએક્શન છે એ રિએક્શન પૂરી થઈ ગઈ છે. આગળના લેક્ચર્સમાં આપણે જોયું કે એસ્ટરિફિકેશન રિએક્શન જે છે એ એસ્ટરિફિકેશન રિએક્શન શું છે કઈ રીતે થાય છે અને એની જે મેકેનિઝમ છે થોડી ઘણી આપણે હજી ડીપ મેકેનિઝમ ભણ્યા જ નથી. આપણે જે લાસ્ટ લેક્ચરમાં જોયું એ જસ્ટ બેઝિક મેકેનિઝમ હતી કે રિએક્શન જે છે એ રિએક્શન કઈ રીતે થાય છે કે હાઇડ્રોજન આ રીતે આવ્યો અથવા તો ઇલેક્ટ્રોન જે છે આ રીતે આવ્યો પ્લસ આપણે OH કમ્પોનન્ટ રિમૂવ કર્યો અને ત્યાં આગળ બીજા આપણા XYZ જે આલ્કોહોલ સમૂહ છે એ ત્યાં આવ્યો ઓક્સિજનનું બોન્ડ બ્રેકિંગ થયું અને ત્યાં RCOR એટલે કે એસ્ટર સમૂહની રચના થઈ અને પાણી છૂટું પડ્યું. તો આ જે હતી એ જસ્ટ અ બેઝિક મેકેનિઝમ છે કે જે તમે હજી કાંઈ ભણ્યા જ નથી એમ કહો તો ચાલે. આની જે મેઇન મિકેનિઝમ છે કે જે તમારે ડીટો ટુ ડીટો ભણવાની છે MSCમાં આવશે કે MSCમાં તમારે સ્ટેપ બાય સ્ટેપ જોવું પડશે કે ભાઈ પહેલાં જે છે તો આપણો ઓર્ગેનિક એસિડ અને પ્લસ તમે એનું આલ્કોહોલ જોડે રિએક્શન કરો છો તો એ બે વચ્ચે કઈ એવી રિએક્શન થાય છે કે જેના લીધે બોન્ડ બ્રેકિંગ થાય છે ત્યાંથી સ્ટાર્ટિંગ કરી અને જે આપણો એસ્ટર સમૂહ છે એ જોડાય કઈ રીતે ત્યાં સુધીની આખી મેકેનિઝમ જે છે એ
ભણવાની આવશે. સો આપણે એ લેક્ચરમાં એટલું જોયું. તમારે બીએસસીમાં એટલું બધું ડીપમાં અત્યારે આવશે નહીં. સો આપણે હવે આપણી જે એસ્ટરિફિકેશન રિએક્શન છે કમ્પ્લીટ થઈ તો એ કઈ રીતે ખબર પડે. કારણ કે એસ્ટરિફિકેશન રિએક્શન છે આપણે જેમ કીધું એમ કે ટેમ્પરેચર વધે એમ પણ વધે, અને એસ્ટરિફિકેશન રિએક્શન જે છે એમાં એસ્ટર પ્રોડક્ટ ફોર્મ થાય છે. તો એની જે ઈલ્ડ છે એ ઈલ્ડના આધારે તમે અંદાજો લગાવી શકો. પણ કઈ રીતે? કારણ તો કે એસ્ટરિફિકેશન છે એ એક સંતુલન સ્ટેબલ પ્રક્રિયા છે, ઇક્વિલિબ્રિયમ રિએક્શન છે કે એના કારણે પ્રક્રિયામાંથી સૌથી વધારે શક્ય એટલી ઈલ્ડ મીન્સ કે પ્રોડક્ટની જે ઈલ્ડ છે એ મેળવવા હંમેશા આપણી એક્સપેક્ટેશન હોય કે ભાઈ આમાંથી મને ઓલવેઝ મસ્ત ઈલ્ડ મળશે. બટ ડિફરન્ટ આપણે જોઈએ કે ડિફરન્ટ મેથડ જે છે કે જેમાં એ ઇક્વિલિબ્રિયમ રિએક્શનમાં જે પ્રોડક્ટ આપણી છે એ પ્રોડક્ટ કોઈ એકને દૂર કરીને રિપ્લેસમેન્ટ રિએક્શન મીન્સ કે વિસ્થાપન પ્રક્રિયા જે છે એ વિસ્થાપન કરવામાં આવે છે કે જેના કારણે એસ્ટર જે છે એ હાયર ઈલ્ડમાં કન્વર્ટ થાય છે અને આપણને મળે છે. મીન્સ તો કે બીકોઝ ઓફ એસ્ટરિફિકેશન is an equilibrium reaction, and because obtaining the highest possible yield from a reaction is always desirable, various esterification methods in which equilibrium is displaced by removal of one of the reaction products have been designed so that the ester is obtained in high yield and conversion. So esterification reaction જે છે એ પૂરી કરવાની એક રીત છે કે જે પાણી જે છે આપણે જેમ આગળ જોયું કે એસ્ટરિફિકેશનની રિએક્શનમાં વોટર કન્ટેન્ટ છે, વોટર મોલેક્યુલ છે એ દૂર પડે છે. સો એસ્ટરિફિકેશન રિએક્શનમાં જ્યારે પાણી ફોર્મ થાય છે તો એસ્ટરિફિકેશન રિએક્શન પૂરી કરવાની જે રીત છે એમાં કે જે પાણી ક્રિએટ થાય છે, પાણી પ્રોડ્યુસ થાય છે, પાણીની રિએક્શન ચાલુ થાય મીન્સ કે પાણી દૂર થવાનું ચાલુ થાય એટલે એ ડાયરેક્ટ દૂર કરી દેવું મીન્સ કે પાણી છૂટું પાડી દેવું. એટલે એસ્ટરિફિકેશન રિએક્શન છે ત્યાં તમે પૂર્ણ ડિક્લેર કરી શકો કે જ્યારે પાણી કન્વર્ટ થવાનું. કેમ કે પાણી ક્યારે કે જ્યારે એસ્ટરિફિકેશન રિએક્શન જે છે એની ઈલ્ડ જે છે એ કમ્પ્લીટ એના હાઇડ્રોજન ઓક્સિજન જે છે એસ્ટર પ્રોડક્ટમાં કન્વર્ટ થઈ ગયા હોય પછી જે છે એ પાણી છૂટું પડવા માંડશે. સો પાણી છૂટું પડે એનો કન્ટેન્ટ પાણીની કન્ટેન્ટ વધવા માંડે એટલે સમજવાનું કે આપણી એસ્ટરિફિકેશન રિએક્શન છે એ પૂરી થવા માંડી છે. સો એ પાણી જે છે એને રિમૂવ કરી દેવાનું. સો વન વે ઓફ કમ્પ્લીટિંગ an esterification is the remove of the water as it is formed. When the acid, alcohol and ester are non-volatile, the mixture is heated usually to around 200 degrees Celsius or higher without a catalyst to drive out the water. Means કે જ્યારે આલ્કોહોલ, એસિડ અને એસ્ટર જે છે એ વોલેટાઇલ ન હોય, વોલેટાઇલ કમ્પોનન્ટ ન હોય ત્યારે મિશ્રણ જે છે આપણું સોલ્યુશન જે છે એ ગરમ થાય છે અને સામાન્ય રીતે એને પાણીની બહાર કાઢવા માટે કેટાલિસ્ટ વગર એપ્રોક્સ 200 ડિગ્રી સેલ્સિયસ અથવા તો એના કરતાં વધારે ગરમ કરવામાં આવે છે. તમે એસ્ટરિફિકેશન રિએક્શન જે છે લગભગ તમે પ્રેક્ટિકલમાં ભણી ગયા, જે તમે કરતા હતા કે તમે એક સેટ બનાવતા હતા કન્ડેન્સેશન પ્રોસેસ કે જે બીજી XYZ અને તમે ઓલા મશીનમાં જે મૂકતા હતા કે જ્યાં આગળ એમાં એ જે તમારું લિક્વિડ હતું એ એસ્ટરિફિકેશન રિએક્શન થતું હતું. સો પાણી જે છે પાણીને દૂર કરવું એ મિશ્રણ દ્વારા નિષ્ક્રિય ગેસ જે છે એ ગેસને પરપોટા દ્વારા અથવા તો વેક્યુમ, આપણે વેક્યુમ યુઝ કરી શકીએ તો વેક્યુમ જે છે એના ઉપયોગ દ્વારા કરવામાં આવે છે. સો આવી રીતે જે એસ્ટર રિએક્શન છે એ એસ્ટર રિએક્શનમાંથી આપણને કમ્પ્લીશન જે છે એનું એ ખબર પડી શકે. સો થાય શું તો કે ધ રિમૂવલ ઓફ વોટર ઇઝ એડેડ બાય બબલિંગ એન્ડ ઇનર્ટ ગેસ થ્રુ ધ મિક્સચર ઓર બાય એપ્લિકેશન ઓફ વેક્યુમ. ગ્લિસરાઇડ ઓફ નોન વોલેટાઇલ એસિડ આર મેડ ઇન ધીસ વે. મીન્સ કે જે ગ્લિસરાઇડ છે એ નોન વોલેટાઇલ ગ્લિસરાઇડ આ રીતે નોન વોલેટાઇલ હોય એના દ્વારા બનાવવામાં આવે છે. હવે આ ગ્લિસરાઇડ તો બની ગયો પણ ગ્લિસરોલ જે છે એ ગ્લિસરોલ કે જે ટ્રાયવેલેન્ટ છે મીન્સ કે ત્રિકોણ આપણે જે ટ્રાયવેલેન્સી એની છે એ રીતની છે. સો ટ્રાયવેલેન્ટ ગ્લિસરોલ જે છે એનું કમ્પ્લીટ એસ્ટરિફિકેશન જે છે એની ખાતરી કરવા માટે શું થાય તો કે એસિડ જે છે એનો વધુ ઉપયોગ કરવામાં આવે. આપણે ઘણીવાર અમુક પ્રોડક્ટ પ્રેક્ટિકલમાં પણ આપણે અમુક વસ્તુમાં અમુક કંઈક એક્સેસ નાખીએ લાઈક એમોનિયા છે કે બેઝિક આપણે
પ્રેક્ટિકલ્સ જે કરીએ છીએ તો એમાં અમુક વસ્તુ એક્સેસ પડી જાય કે જેમ કે એમોનિયાની છે તો એમાં કોઈ પ્રોડક્ટમાં પ્રોબ્લેમ આવી શકે નહીં. સો એવી રીતે જ્યારે આ ગ્લિસરોલ આપણે છે એના કમ્પ્લીટ એસ્ટરિફિકેશનનું આપણે ચેકિંગ કરવું હોય તો એ કમ્પ્લીટ એસ્ટરિફિકેશનનું ચેકિંગ જે છે એસિડ જે છે આપણો એને એક્સ્ટ્રા કન્ટેન્ટ નાખીને એટલે કે એક્સેસ તમે એસિડ નાખીને પણ ચેક કરી શકો, અથવા આ પછી આલ્કલાઇનનો જે વોશ હોય એના દ્વારા એને દૂર કરવામાં આવે કે જેના આધારે તમને ખબર પડે કે ભાઈ એસ્ટરિફિકેશન છે એ કમ્પ્લીટ થયું કે નહીં. સો to ensure the complete esterification of trivalent glycerol, an excess of the acid is used. This is later removed by an alkaline wash. Glycol, polyglycol and pentothal are similarly esterified. Estergum, a widely used resin, is esterified completely by heating glycerol with a rosin as to drive out the water. મીન્સ કે આપણા જે ગ્લાયકોલ, પોલીગ્લાયકોલ અને પેન્ટ્રીથ્રીટોલ છે એ સામાન્ય રીતે એને એસ્ટ્રીફાઈડ કરવામાં આવે છે, આપવામાં આવે છે. આપણે કહેવાય ને કે સર્ટિફાઈડ થઈ ગયેલું વસ્તુ છે તો એ સિમ્પલી એસ્ટ્રીફાઈડ છે કે ઇઝીલી એનું એસ્ટ્રિફિકેશન થઈ શકે. અને જે એસ્ટરગમ છે એ ઘણો વાઇડલી યુઝમાં લેવાય રેઝિન છે કે જેને ગરમ કરીને રેઝિન સાથે ગ્લિસરોલ જે છે એના દ્વારા પાણીની બહાર કાઢવામાં આવે છે કે જેનાથી એ જે વસ્તુ છે એ કમ્પ્લીટલી એને કંટ્રોલ સંપૂર્ણપણે તમે બાંધી શકો કે એને બહાર કાઢી શકો. અથવા અન્ય રેઝિન્સ જે છે એ અન્ય છે એ રોઝિન એસ્ટર જે છે એ રોઝિનથી સમાન રીતે મેળવવામાં આવે કે જેમાં નોન વોલેટાઇલ આલ્કોહોલ અથવા ગ્લાયકોલ હોય. સો આવી રીતે જે એસ્ટર રિએક્શન છે એના ઘણા બધા ફેઝિસ, ઘણા બધા કેસીસ થાય કે કઈ રીતે આપણે શું કમ્પાઉન્ડ ક્રિએટ કરીએ છીએ, શું પ્રોડક્ટ ક્રિએટ કરીએ છીએ કે જેનું આપણે ચેકિંગ કરવાનું છે, કોનું એસ્ટ્રિફિકેશન કરીએ છીએ એના ડિપેન્ડન્ટ છે કે તમે એ એસ્ટ્રિફિકેશન રિએક્શન જે છે એ કઈ રીતે ચેક કરી શકો છો. સો આવી રીતે જે બીજા અધર આપણે રોઝિન એસ્ટરને જે બધા કીધા એ સામાન્ય રીતે મેળવવામાં આવે પણ કઈ રીતે તો કે નોન વોલેટાઇલ આલ્કોહોલ અને ગ્લાયકોલ્સમાંથી. સો અધર રોઝિન્સ એસ્ટર્સ આર obtained similarly from rosins and non volatile alcohols or glycols. As adiabatic acid is hindered acid, a high esterification temperature is required to speed up the reaction. મીન્સ કે જ્યારે એબિએટિક એસિડ છે એ રેઝિસ્ટન્સ એસિડ મીન્સ કે અવરોધ ક્રિએટ કરે છે તો અવરોધ એસિડ હોવાથી રિએક્શનનો જે વેગ છે, રિએક્શનની જે રેટ ઓફ રિએક્શન સ્પીડ છે એને વધારવા માટે એક હાયર ટેમ્પરેચર જે છે એ ટેમ્પરેચરે એસ્ટ્રિફિકેશન થવું જરૂરી છે. લાઈક 2700થી 275થી 300 ડિગ્રી કે 3000 ડિગ્રી સેલ્સિયસ. પણ 3000 સુધી આપણે નહીં રાખીએ કેમ કે બહુ વધારે પડતું હાયર થઈ જાય. સો એની જગ્યાએ આપણે 275થી 300 ડિગ્રી સેલ્સિયસ સમજો ને કે એટલું રાખી શકીએ કારણ કે 3000 ડિગ્રી સેલ્સિયસ એટલે બહુ હાયર રિએક્શન થઈ જાય. સો એટલી આપણે જરૂર નથી. બટ જ્યારે પાણીને દૂર કરવાની જો બીજી પદ્ધતિ તો એ છે આપણું જે સોલ્યુશન છે એને સુપર હીટેડ સ્ટીમમાંથી પાસ કરવું કે જેના કારણે સુપર હીટેડ સ્ટીમમાંથી પાસ કરો તો જે વરાળ જે છે એ બંને આપણું જે સોલ્યુશનનું જે મિક્સચર છે એ મિક્સચરને એક્ટિવેટ કરે. મીન્સ કે એની હળી કરીને તપાવે, ઉશ્કેરે કે જેના કારણે પાણીની જે ફ્લો છે, વોટર ફ્લો છે એ પાસ થવા માંડે. વોટર ઇઝ ફોર્મ મીન્સ કે પાણી જે છે ફોર્મ થવા માંડે કે જે મિક્સચર છે એમાંથી પાણીનું ફોર્મિંગ થશે એટલે પાણી છૂટું પડશે. સો another method for removing water is to pass superheated steam through the mixture. The steam both agitate the mixture and carries off the water as it forms. So when the either or both the acid and the alcohols are volatile, the reaction may be carried to completion by distilling out the water produced in the reaction, usually as an isotrope means azeotrope means કે જ્યારે એસિડ અથવા આલ્કોહોલ બંને જે નોન વોલેટાઇલ હોય ત્યારે રિએક્શનમાં પ્રોડ્યુસ થયેલું જે પાણી છે એ સામાન્ય રીતે એઝિયોટ્રોપ તરીકે બહાર અથવા તો એઝિયોટ્રોપ તરીકે રિએક્શન જે છે એ પૂર્ણ થઈ શકે છે. એઝિયોટ્રોપ મીન્સ કે જે બે લિક્વિડ છે એ બે લિક્વિડ તમારા સમાન કેટેગરી સમાનતા ધરાવતા હોય અથવા તો એ જે બે લિક્વિડ છે એ લિક્વિડનું પ્રેશરાઇઝ અંડર જે કેરેક્ટરિસ્ટિક જે છે એ સમાનથી થઈ ગઈ હોય તો એ એઝિયોટ્રોપિક સોલ્યુશન તમે સમાન મિશ્રણ ટાઈપનું જે આવે એને તમે કહી શકો છો. સો જે પાણી છે એને આપણે એ રીતે પણ
સામાન્ય રીતે એઝિયોટ્રોપ તરીકે બહાર કાઢવામાં આવે છે. પણ કેટલાક કેસમાં એઝિયોટ્રોપ્સ જે છે એ 2 કરતાં વધારે, મીન્સ કે એઝિયોટ્રોપ જે છે એ મેઇનલી 2 સોલ્યુશન્સ, 2 લિક્વિડ્સ હોય. પણ અમુક જે કેસીસ છે તો એ કેસમાં જે આપણને મળેલો ડિઝાયરેબલ જે એચિવડ આપણો એઝિયોટ્રોપ છે એ 2 કરતાં વધારે ઘટકોનો હોઈ શકે. સો એઝિયોટ્રોપની જે રચના છે એ સરળતાથી એઝિયોટ્રોપિક ડેટા જે છે એના દ્વારા આપણે કલેક્ટ કરી શકીએ છીએ. સો ક્યારે તો in some cases the azeotrops obtained will consist of more than 2 components. The composition of azeotrops is easily obtained from a completion of azeotropic data. The operating condition must be adapted out to the particular acid and alcohol. Not only must the boiling point of azeotrops be considered, but also the solubilities of the esters and alcohol in water. The apparatus used for azeotropic esterification includes a receiver which the phase separate, means કે જ્યારે એઝિયોટ્રોપિક એસ્ટરિફિકેશન માટે આપણે એને ધ્યાનમાં લઈએ, એઝિયોટ્રોપ્સ જે છે એને આપણે એને બોઇલિંગ કરવાનો મુદ્દાને ધ્યાનમાં લેવું જ નહીં, પરંતુ જે પાણી છે આપણું એ પાણીમાં એસ્ટર અને આલ્કોહોલ આપણો છે એની પણ દ્રાવ્યતા હોવી જોઈએ. સો ક્યારે કે ચોક્કસ એસિડ અને આલ્કોહોલ માટે અનુકૂળ હોવી આવશ્યક છે, મીન્સ કે એના માટે અનુકૂળ હોવું પડે. સો જ્યારે એઝિયોટ્રોપિક એસ્ટરિફિકેશન માટે આપણે જે ઇક્વિપમેન્ટ્સ યુઝ કરીએ છીએ કે જેમાં રિસીવર આવે, તો એમાં એક તબક્કો જે છે એ અલગ પડે કે જેમાં બિનજલીય ફેઝ જે કહેવાય એ એની જાતે પાસ થઈ જશે, અને જ્યારે ઓવરફ્લો થાય ત્યારે જે જલીય તબક્કો મીન્સ કે કોન્સન્ટ્રેટેડ ફેઝ છે એ રિસીવર આપણું જે છે એ રિસીવરના તળિયેથી મીન્સ કે બોટમમાંથી એને પાછો ખેંચી લેવામાં આવે. આપણે હજી આના વિશે આપણે જેને આમાં આગળ બીજી પ્રોડક્શન્સ જોવાની છે એમાં ફ્લોશીટ્સમાં રિસીવર આવશે ત્યારે તમને આ હજી વધારે ડીપમાં સમજાવીશ. પણ આપણે અહીંયા કમ્પ્લીશન રિએક્શન છે તો એમાં કઈ રીતે આપણે જોવું એમાં આ જોઈ લઈએ કે જ્યારે બિનજરૂરી એટલે કે આપણે જે એમ જ બિનજલીય તબક્કો હોય, નોન એક્વિયસ ફેઝ હોય, તો એ જે છે એની જાતે પાસ થઈ જશે. પણ જ્યારે એક્વિયસ ફેઝ જે છે આપણું એક્વિયસ ફેઝ છે એ રિસીવરના તળિયેથી એને પાછું ખેંચી લેવામાં આવશે. સો ધ નોન એક્વિયસ phase automatically returns to the esterification vessel by an overflow, while the aqueous phase is withdrawn from the bottom of receiver, means કે તળિયેથી પાછું ખેંચી લેવામાં આવે. અને જ્યારે એસ્ટર અને આલ્કોહોલ બંને નોન વોલેટાઇલ હોય અને પાણી સાથે એઝિયોટ્રોપિક બનાવે ત્યારે વધારે પ્યોરિફિકેશન આપણને જરૂર પડે, કેમ કે આપણા 2 સોલ્યુશન એસ્ટર આલ્કોહોલ જે છે એ બંને નોન વોલેટાઇલ છે અને પાણી જોડે એઝિયોટ્રોપ બનાવ્યું, 3 કમ્પોનન્ટ થઈ ગયા. હવે એ 3 કમ્પોનન્ટમાંથી આપણો એસ્ટર પ્રોડક્ટ જે છે આપણી એસ્ટર પ્રોડક્ટને આપણે પ્યોરિફાઈ કરવી છે, તો એ એસ્ટર પ્રોડક્ટ માટે વધારાનું શુદ્ધિકરણ જોવે છે. એને ઇથેનોલ દ્વારા એસિટિક એસિડ જે છે એના કન્ટિન્યુઅસ એસ્ટરિફિકેશનમાં એને આપણે કાળજીપૂર્વક એને આપણે કેરફુલી એના સ્ટડી અથવા તો એનું જે રિફાઇનમેન્ટ્સ જે પ્રોસેસ જે છે એના દ્વારા આપણે કેરફુલી એનું ધ્યાન રાખી અને ઇથેનોલ અને એસિટિક એસિડ જે છે એના એસ્ટરિફિકેશન મેથડમાં પાયો નાખ્યો. હવે ઇથેનોલ એસિટેટ છે, આપણે સીધું એક્ઝામ્પલ જ જોઈએ કે ઇથેનોલ એસિટેટ છે, તો એમાં કેટલાક સલ્ફ્યુરિક એસિડ સાથે ઇથેનોલ અને એસિટિક એસિડ જે છે એના મિશ્રણથી શરૂ કરીને એને કન્ટિન્યુઅસ પ્રોડ્યુસ કરી શકાય. સો when both ester and alcohol are volatile and from an azeotrope with the water, additional refinements are necessary. A careful study of continuous esterification of acetic acid by ethanol laid the foundation from modern esterification methods. Ethyl acetate can made continuously by starting with the mixture of ethanol and acetic acid with some sulfuric acid. જેમ આપણે કીધું કે કન્ટિન્યુઅસ પ્રોસેસથી ચાલી શકે. So the mixture is heated until the ester begins to distill out, and then the mixture of alcohol and acetic acid is added at a rate such that the volume remains constant. મીન્સ કે જ્યારે આ મિશ્રણ છે ત્યાં સુધી ગરમ થાય છે જ્યાં સુધી આપણો જે એસ્ટર છે એ બહાર નીકળવાનું ચાલુ ના કરે, અને પછી જે આલ્કોહોલ અને એસિડનું મિશ્રણ જે છે એ
એડ કરવામાં આવે કે જેનાથી જે આપણું વોલ્યુમ જે છે એ વોલ્યુમ કોન્સ્ટન્ટ રહે, કારણ કે એસ્ટર જે બહાર નીકળવાનું ચાલુ થશે તો આપણું જે વોલ્યુમ છે એ ઓછું થવા માંડે. સો એના કારણે એસિટિક એસિડ અને આલ્કોહોલની જે મિશ્રણ છે, આપણે જે સોલ્યુશન બનાવ્યું, સોલ્યુશન ધીમે ધીમે એડ કરતા રહેવાનું આવે. હવે ડિસ્ટિલ આઉટ જ્યારે થાય છે તો ડિસ્ટિલ આઉટમાં ઇથાઇલ એસિટેટ જે છે એ 83.2%, કે જેમાં આલ્કોહોલ છે 9%, આલ્કોહોલ છે ઇથાઇલ એસિટેટ 83.2%, એટલે કે આપણી એસ્ટર પ્રોડક્ટ જે છે 83.2% આવી. આલ્કોહોલ જે છે 9% અને પાણી જે છે એ 7.8%નું આપણે ટર્નરી મિશ્રણ, મીન્સ કે ત્રિગુણિત એટલે કે 3 કમ્પોનન્ટનું આપણું મિક્સચર છે. સો the distillate is a ternary mixture of ethyl acetate, alcohol and water, which contain ethyl acetate 83.2%, alcohol 9.9%, and the water is 7.8%. Two binary isotopes also are formed. One which contains 69.4% of the ester, 30.6% of the alcohol, and boils at a 71.8 degrees Celsius, which is number one. The second one is the other, which contains 8.6% of water and 91.4% of the ester and boils at 70.45 degree Celsius, which means કે જે બે બાઇનરી એઝિયોટ્રોપ્સ ફોર્મ થાય છે કે જેમાં એક જે છે એમાં એસ્ટર કન્ટેન્ટ જે છે એ આપણો કે વિચ કન્ટેન્ટ 69.4% ઓફ ધ એસ્ટર, મીન્સ કે આપણી જે એસ્ટર પ્રોડક્ટ છે 69.4% છે, કે જેમાં 30.6% આલ્કોહોલ છે, કે જેને આપણે જે મિશ્રણ આપણું છે, જે આપણું બાઇનરી એઝિયોટ્રોપ, કે આપણે જેમ કીધું કે અમુક કેસ છે એમાં 2 કરતાં વધારે ઘટકના એઝિયોટ્રોપ હોય, તો આ આપણું બાઇનરી મિશ્રણ છે કે એને આપણે 71.8 ડિગ્રી સેલ્સિયસે બોઇલ કરીએ. અને જે બીજું છે એમાં આપણે 8.6% પાણી છે અને 91.4% એસ્ટર પ્રોડક્ટ છે, મીન્સ કે આપણી જે પ્રોડક્ટ છે એ 91.4%, જેમ આપણે કીધું એમ હાયર યીલ્ડ છે, તો એને આપણે 70.45% ડિગ્રીએ બોઇલિંગ કરીએ. સો આવી રીતે બાઇનરી જે છે એના આ રીતે 2 ફોર્મ થાય. હવે બીજા જે અધર આપણે વોલેટાઇલ અસ્થિર એસ્ટર્સ માટે હોય તો સંબંધિત આપણા એને રિલેટેડ ટર્નરી અને બાઇનરી સિસ્ટમ એઝિયોટ્રોપ્સ જે છે એની ડિફરન્ટ મેથડ્સ હોય. સો સામાન્ય રીતે કહીએ તો આલ્કોહોલ જે છે એ એના એસ્ટર અને પાણી જે છે એનું ટર્નરી એઝિયોટ્રોપ એસ્ટર છે. હવે ટર્નરી એઝિયોટ્રોપ એસ્ટર જે છે એને પાણી જે છે એના બાઇનરી એઝિયોટ્રોપ કરતાં થોડો ઓછો ઉકળે, કારણ કે આપણે જે બાઇનરી એઝિયોટ્રોપ પાણીવાળો જે કન્ટેન્ટ આપણે કીધું કે જે 70.45 ડિગ્રીએ ઉકાળવાનો છે, તો એની કરતાં ઓછો આલ્કોહોલ અને પાણી જે ટર્નરી એઝિયોટ્રોપ 3 ઘટકનું મિશ્રણ છે એ થોડો ઓછો ઉકળશે. સો for other volatile esters, there are corresponding ternary and binary azeotrops. In general, the ternary azeotrops often alcohol is ester and water boils slightly lower than the binary of the ester and water. The percentage of water in the ternary increases and that of the ester decreases with an increase in molecular weight of alcohol. Means કે જે પર્સન્ટેજ છે, જે ત્રીજા ભાગની પાણીની ટકાવારી જે વધે છે એ આપણા આલ્કોહોલના જે મોલેક્યુલ્સ છે એના વજનમાં વધારો થતાં આપણી જે એસ્ટર પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ ઘટે છે. મીન્સ કે મોલેક્યુલર વેઇટ ઓફ આલ્કોહોલ ઇન્ક્રીઝ થાય છે. ક્યારે? તો કે જે પાણીની ટકાવારી, પાણીનો જે પર્સન્ટેજ પ્રોડક્ટ એરિયા છે એ વધે એટલે આપણો જે આલ્કોહોલ છે એનો કન્ટેન્ટ વધે. સીધી વાત છે, પાણીમાંથી OH સમૂહ પણ તમારો છૂટો પડે, H+OH gives H2O. સો એમાંથી પાણી, આપણો જે આલ્કોહોલ કન્ટેન્ટ છે, આલ્કોહોલનું મોલેક્યુલર વેઇટ વધશે અને એના કારણે આપણી જે એસ્ટર પ્રોડક્ટ છે એ જે છે એનું ફોર્મિંગ જે પ્રોડક્ટ એ થોડી ઘટશે. કારણ તો કે સામે એસિડ કન્ટેન્ટ જે છે એસિડ કન્ટેન્ટ એટલા પ્રમાણમાં નથી કે જે ફોર્મ થઈને એસ્ટર કન્ટેન્ટ બનાવી શકે. સો મહત્ત્વની વાત એ છે કે જે ટર્નરી એઝિયોટ્રોપિક સિસ્ટમ જે છે એ સિસ્ટમ કોઈપણ ઘટક અથવા તો જે આપણો બાઇનરી એઝિયોટ્રોપ છે એના કરતાં લો ઉકળે, મીન્સ કે લો બોઇલિંગ પોઈન્ટે છે, અથવા તો એની જે કેપેબિલિટી કહેવાય કે કાર્યક્ષમતા જે છે એ ડિસ્ટિલેશનમાં જ્યાં સુધી ત્રણેય ઘટક હાજર છે ત્યાં સુધી જ છે. સો ધ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ ઇઝ ધેટ ધ ટર્નરી એઝિયોટ્રોપ boils lower than any of the individual constitutions
of the system or either of the binary isotopes and is the displayed from the efficiency column as long as all three of the constituents are present in this still. Because the ternary isotope cannot be separated by distillation, most of the alcohol is extracted from the mixture by washing with the water. For other volatile ester, there are the corresponding ternary and binary isotopes. મીન્સ કે આનું કારણ શું કે જે આપણે મિશ્રણ જે છે એ ત્રણેય ઘટકો હાજર રહે છે એમાં નીચું ઉકળે છે છતાં એનું કારણ જે આપણું ટર્નરી એઝિયોટ્રોપ જે છે એ ડિસ્ટિલેશનથી મોટાભાગે અલગ કરી ન શકાય, કેમ કે 3 કમ્પોનન્ટ છે. એ 3 કમ્પોનન્ટનું મિક્સચર જે છે એ આપણે ડિસ્ટિલેશનથી ડિફરન્ટ બોઇલિંગ પોઈન્ટે આપણે ત્રણેય છૂટા, કેમ કે એક એક્સ્ટ્રેક્ટ થઈ જ ગયો હોય તો મોટાભાગે આપણો જે આલ્કોહોલ છે અથવા તો બીજા જે નોન વોલેટાઇલ અથવા તો વોલેટાઇલ આપણા જે એસ્ટર્સ છે એના માટે આપણું જે પાણી છે એના ધોવાથી મિશ્રણમાંથી એને પાણીના વોશ આપીને મિશ્રણમાંથી કાઢવામાં આવે છે કે ત્યાં આગળ સંબંધિત અથવા તો રિલેટેડ એના જે છે ટર્નરી ને બાઇનરી આઇસોટ્રોપ્સ હોય છે. સો in general, the ternary isotope of an alcohol is ester and water boils slightly lower than the binary of the ester and water. The percentage of water and in the ternary increased and that of the ester decreased with an increased molecular weight of alcohol. Means કે જ્યારે સામાન્ય રીતે આલ્કોહોલ છે એના એસ્ટરના પાણીના જે આપણો ટર્નરી એઝિયોટ્રોપ એસ્ટર છે એના કરતાં પાણીનો જે બાઇનરી એઝિયોટ્રોપ છે એના કરતાં થોડો ઓછો ઉકળે. ઇન શોર્ટમાં આટલી મહેનતમાં એટલું યાદ રાખવાનું કે જે ટર્નરી એઝિયોટ્રોપ છે 3 ઘટકીય એઝિયોટ્રોપ એ જે છે એ આપણો જે 2 કમ્પોનન્ટનો એઝિયોટ્રોપ છે અથવા તો જે પાણીનો બાઇનરી એઝિયોટ્રોપ છે એના કરતાં ઓછો ઉકળશે. કારણ તો કે કારણમાં જે આપણે 3 ઘટક છે એ 3 ઘટકના કારણે એ જે છે ઓછો ઉકળે છે. સો આ રીતે આપણે એસ્ટર જે આપણી પ્રોડક્ટ આવી છે એ પ્રોડક્ટનું આપણે જોઈ શકીએ કે કઈ રીતે થાય છે, શું થાય છે. સો આજના લેક્ચરમાં આપણે આટલું રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે હજી આનું આગળ જોશું, આનું જે ડિઝાઇનિંગ છે, પ્રોડક્ટ પ્લાન્ટ્સ જે છે એ કઈ રીતે હોય છે અને આપણે જે બીજા આપણા પ્રોડક્શન્સ છે એ પ્રોડક્શન્સ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. સો થેન્ક યુ વેરી મચ.